નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરું એ પહેલા એક સરસ મજાની ઓફર તમારા માટે છે। કરંટ અફેરનો 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ તમે ઘણા સમયથી 999માં જોયો હશે આપણી એપ્લિકેશનમાં। હવે એની પ્રાઇસ દિવાળીના સમયગાળા દરમિયાન 599 રૂપિયા, ખાલી દિવાળીના સમયગાળા દરમિયાન 31 ઓક્ટોબર સુધી આ પ્રાઇસ વેલિડ છે। 1 ઓક્ટોબરથી નવી પ્રાઇસ લાગુ થઈ જશે, બરાબર। જેમને લેવો હોય એને 1 નવેમ્બરથી બરાબર 1499 રૂપિયા પે કરવા પડશે। આ 6 મહિનાની વેલિડિટી વાળા કોર્સ માટે છે। બાકી નવી પ્રાઇસ બધી જ એપ્લિકેશનની અંદર અવેલેબલ છે। ખોલશો એટલે ઉપર સૌથી પહેલું બેનર તમને નવી પ્રાઇસનું દેખાડશે, જે 1 નવેમ્બરથી લાગુ થવાની છે, બરાબર। અત્યાર માટે આ પ્રાઇસ છે 599 રૂપિયા। એમાં પણ એડિશનલ ડિસ્કાઉન્ટ છે, દિવાળી 25 નામનું કૂપન અંદર તમને દેખાશે। દિવાળી 25 ના કૂપન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમને થોડુંક 25% ડિસ્કાઉન્ટ મળી જશે। 400 આજુબાજુની, 480 આજુબાજુની પ્રાઇસ થઈ જશે। તમે એક વખત ખાલી ક્લિક કરીને ચેક કરી લેજો, બરાબર। તો ચાલો, એ વસ્તુ થઈ ગઈ। બાકી સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફ આપણે અપલોડ કરી છે। છેલ્લે આપણે 3-4 પીડીએફ ફ્રીમાં પણ રાખી છે આના માટે। લગભગ ભારતના જેટલા પણ રાજ્યના રાજ્યપાલ છે, મુખ્યમંત્રીઓ છે અને રાજધાની છે બધા રાજ્યની, આ 3 પીડીએફ છે બધા માટે ફ્રીમાં રાખી છે, જે નોર્મલ વસ્તુ છે, બરાબર। બાકી જેને બનાવવામાં મને મહેનત થઈ છે એ બધી વસ્તુ પેઇડ જ છે। અગત્યની કોન્ફરન્સો બધી મેં ગોતીને કાઢી છે, અગત્યના યુદ્ધાભ્યાસો મેં ગોત્યા છે તમારા માટે। ત્યાર પછી બધી અગત્યની રેન્કિંગો એક જ પીડીએફ ની અંદર લઈ લીધી છે। તો આવી 2 પીડીએફ અપલોડ થઈ ચૂકી છે દરેક ટોપિક માટેની, ઓકે। અને આવનારા દિવસોમાં પણ આવી પીડીએફ છે, બરાબર, 2 મહિનાના કરંટ અફેર સાથે આવતી જશે, ક્લિયર। તો જેમને ઈચ્છા છે કોર્સ લઈ શકે છે, જેને ફ્રીનું કન્ટેન્ટ વાંચવું છે એ યુટ્યુબ થી સંતોષ મેળવશે, ક્લિયર। આ એક નાનકડો સ્ક્રીનશોટ છે। તમને વીકલી ઈ બુક આવે છે, ડેઈલી ટેસ્ટ સિરીઝ આવે છે, વીકલી ટેસ્ટ સિરીઝ આવે છે, ડેઈલી પીડીએફ, વર્તમાન પત્રિકા, બધું જ કોર્સની અંદર મળશે, બરાબર। તમને જે મજા આવે એ વાંચવાનું, બરાબર। તો આવી ફેસિલિટી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણે આપીએ છીએ, ક્લિયર। સુવિધાઓ ઘણી બધી છે, તમારે જેટલી શક્ય હોય એટલો ઉપયોગ કરી લેવાનો, કેમ કે ડેઈલી ટેસ્ટ આવતી હોય છે। હવે ઘણા લોકો ડેઈલી ટેસ્ટ આપે છે પણ ઘણા નથી પણ આપતા, બરાબર। એટલે સૌના મૂડ ઉપર ડિપેન્ડ છે। ઘણા લોકોને ખાલી વાંચીને યાદ રહી જતું હોય એટલામાં સેટિસ્ફેક્શન મેળવે છે, ઘણા લોકોને ખૂબ જ એકદમ દિલથી પ્રિપેરેશન કરવી છે તો એ વિડીયો પણ જોવે છે, પીડીએફ પણ વાંચે છે અને સાથે સાથે ટેસ્ટ સિરીઝ પણ આપે છે। ડેઈલી ટેસ્ટ સિરીઝ આપે છે। દરેકના માર્ક્સ ને બધું જોતો રહેતો હોઉં છું, બરાબર। જ્યાં કોઈકના ઓછા માર્ક લાગે ત્યાં કોઈકને ફોન કરવાની જરૂરિયાત જણાય તો ફોન પણ કરી લઉં છું, ક્લિયર। તો આ બધી ફેસિલિટી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે, બરાબર। જેમને ઈચ્છા છે જોડાઈ શકે છે। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ભારતનો બીજો સૌથી મોટો બટરફ્લાય ડાયવર્સિટી હબ ધરાવતો રાષ્ટ્રીય ઉદ્યાન કયો બન્યો? બીજો સૌથી મોટો પૂછ્યો છે, બીજો પૂછ્યો છે તો કાજીરંગા નેશનલ પાર્ક આવશે, બરાબર। સૌથી મોટો કયો છે ભારતનો? તો એ છે નામદફા નેશનલ પાર્ક। આ ક્યાં આવ્યો છે? આ આવ્યો છે અરુણાચલ પ્રદેશની અંદર, બરાબર। અને બાકી કાજીરંગા તો ક્યાં આવ્યો બધાને ખબર છે, આસામની અંદર આવેલો છે, બરાબર। એક સિંગી ગેંડા માટે પ્રખ્યાત છે। ભારતનો બીજો સૌથી મોટો બટરફ્લાય ડાયવર્સિટી હબ પણ બની ચૂક્યો છે કાજીરંગા નેશનલ પાર્ક છે, બરાબર। એ એક સિંગી ગેંડા માટે પ્રખ્યાત છે, આસામ રાજ્યમાં આવેલો છે। 1985માં આને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ મળેલો છે। બાકી ભારતનો સૌથી મોટો બટરફ્લાય ડાયવર્સિટી હબ પૂછે તો એક છે નામદફા નેશનલ પાર્કની અંદર આવેલો છે, જે ક્યાં છે? અરુણાચલ પ્રદેશની અંદર આવેલો છે, ક્લિયર। વિશ્વ એનેસ્થેસિયા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? એનેસ્થેસિયાનું નામ તમે જિંદગીમાં ક્યારેક ને ક્યારેક તો સાંભળેલું જ હશે, જો તમે દવાખાનાની મુલાકાત લીધી હોય તો, બરાબર। આની ઉજવણી હાલમાં 16મી ઓક્ટોબરે થઈ હતી, તો ઓપ્શન એ આપણો જવાબ થશે। હાલમાં જ વિશ્વ એનેસ્થેસિયા દિવસ છે 16મી ઓક્ટોબરે ઉજવાયેલો છે, બરાબર। આ જે દિવસ છે એ બોસ્ટનની મેસેચ્યુસેટ જનરલ હોસ્પિટલમાં 1846માં વિલિયમ થોમસ ગ્રીન મોર્ટિન નામનો એક વૈજ્ઞાનિક છે, બરાબર, તો એક ડોક્ટર છે, એને ડાઇઇથાઇલ ઇથર છે, બરાબર, એનો ઉપયોગ કર્યો તો સૌથી પહેલું ઐતિહાસિક પ્રદર્શન કર્યું હતું એનેસ્થેસિયા તરીકે, બરાબર। તો ડાઇથાઇલ ઇથર છે એનેસ્થેસિયાનું સૌથી પહેલું ઐતિહાસિક એમણે પ્રદર્શન કર્યું, જેની યાદમાં 16મી ઓક્ટોબર આ દિવસ ઉજવાય છે, ઓકે। બાકી આ જે એનેસ્થેસિયા છે, બરાબર, એનાથી શું કરી શકાય? તો દર્દીની જે સર્જરી છે એ પેઇનલેસ સર્જરી કરી શકાય, એટલે કે દર્દ રહિત સર્જરીઓ કરી શકાય છે, બરાબર। આનાથી દર્દીને સૂંઘાડી દે, બરાબર,
તો એનાથી છે બરાબર એ ભાનમાં નહીં રહેતો અને આખી જે સર્જરી છે એ દર્દ રહિત થઈ જશે, દર્દીને ખબર પણ નથી રહેતી, બરાબર. તો એ વસ્તુ છે. એટલો ભાગ લગભગ એટલા ભાગમાં પછી કોઈ પણ પ્રકારની કઈ આપણને કદાચ કંઈ વાગ્યું હોય તો પણ એનું પેઇન મહેસૂસ ના થાય, બરાબર. ચલો, એ અંગ જ આખું થોડાક સમય માટે ખોટું પડી જાય. ચાલો, એ વસ્તુ થઈ ગઈ. હાલમાં જ બીજી આંતરરાષ્ટ્રીય મિથેનોલ સેમિનાર છે એનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? એકચ્યુઅલમાં ઓપ્શન બદલવા લઈ ગયા છે, ખાલી આન્સર કહી દઉં છું. બીજી આંતરરાષ્ટ્રીય મિથેનોલ સેમિનાર છે એનું આયોજન છે નીતિ આયોગે કર્યું છે. આન્સર આવશે નીતિ આયોગ. ક્લિયર? તો નીતિ આયોગ છે એમણે આ બીજી આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કર્યું છે. 17 અને 18 ઓક્ટોબર દરમિયાન આનું આયોજન કરવામાં આવેલું હતું. નીતિ આયોગ દ્વારા આયોજન કર્યું છે. આવૃત્તિ કેટલામી છે એવું પૂછે તો બીજી આવૃત્તિ છે આંતરરાષ્ટ્રીય મિથેનોલ સેમિનારની. આયોજન કયા સ્થળેથી એવું પૂછે તો નવી દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. બાકી ભારતમાં મિથેનોલ ઇકોનોમી ઇનિશિયેટિવની શરૂઆત 2016માં થઈ હતી અને સૌથી પહેલી આંતરરાષ્ટ્રીય મિથેનોલ સેમિનારની જે આવૃત્તિ છે બરાબર એ પણ 2016માં થઈ હતી અને એ વખતે એનું આયોજન લગભગ અમેરિકામાં થયું હતું એટલું મને યાદ આવે છે. ચાલો, હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા બેટરી વેસ્ટ મેનેજમેન્ટ 2022 માટેના દિશા નિર્દેશ જાહેર કરવામાં આવ્યો છે? બેટરી વેસ્ટ મેનેજમેન્ટ 22 એના દિશા નિર્દેશ જાહેર કર્યા છે એ વન, પર્યાવરણ, જળવાયુ પરિવર્તન મંત્રાલય જાહેર કર્યા છે, બરાબર. જેમાં ઉર્જાવાળા મંત્રાલયનો કોઈ પણ પ્રકારનો રોલ નથી, બરાબર. તો બેટરી વેસ્ટ મેનેજમેન્ટના નિયમો વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન એટલે કે ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય જાહેર કર્યા છે. એના અંતર્ગત આવતો એક વિભાગ છે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ. તો એમના દ્વારા વેસ્ટ મેનેજમેન્ટ 2022 માટેના બેટરી વેસ્ટ મેનેજમેન્ટ 22 માટેના જે દિશા નિર્દેશ જાહેર કરવામાં આવેલા છે. શું છે તો એક્સટેન્ડેડ પ્રોડ્યુસર રિસ્પોન્સિબિલિટી ક્રેડિટ કોસ્ટ છે એ લેડ બેટરી માટે કેટલી રાખવામાં આવી છે તો કે 18 પ્રતિ કિલોગ્રામ રાખવામાં આવી છે, 18 પ્રતિ કેજી. ઓકે. એક્સટેન્ડેડ પ્રોડ્યુસર રિસ્પોન્સિબિલિટી ક્રેડિટ કોસ્ટ લિથિયમ બેટરી માટે કેટલી રાખવામાં આવી છે તો કે 2400 પ્રતિ કિલોગ્રામ રાખવામાં આવી છે, બરાબર. આ ક્રાઇટેરિયા યાદ રાખજો, પરીક્ષામાં જીપીએસસી વાળા માટે જ અગત્યનું છે, બીજા કોઈ આમાં ફોકસ નહીં કરે, બરાબર. આ ટોપિક છે બરાબર, એમાં ડિટેલમાં જવાનું ખાલી જીપીએસસી અને સીસી મેન્સ વાળાએ છે. બાકી આ દિશા નિર્દેશ કયા મંત્રાલય જાહેર કર્યા એ બધા નોર્મલ એક્ઝામ વાળા યાદ રાખશે, જેમ કે એએમસી ની પરીક્ષા થઈ ગઈ, પીએસઆઈ ની થઈ ગઈ, કોન્સ્ટેબલ ની થઈ ગઈ, તો ખાલી કયું મંત્રાલય છે એટલું જ યાદ રાખશે, બરાબર. બીજું એ રકમ યાદ રાખજો કે આમાં જે કંપની આનો ઉલ્લંઘન કરે છે આ ગાઈડલાઈનનો, પ્રથમ વખત 20,000નો દંડ થશે, બીજી વખત ડબલ થઈ જશે, 40,000નો દંડ થશે. ત્યારબાદ જેટલી વખત કંપની નિયમનો ભંગ કરશે એમ રકમ છે ડબલ થતી જશે. ત્રીજી વખત ભંગ કરે તો હવે કેટલાનો દંડ આવશે તો કે 80,000નો દંડ આવશે. ક્લિયર? તો આ ગાઈડલાઈન કે છે, હું નથી કહેતો. આ દંડની રકમ છે તાત્કાલિક ભરપાઈ પણ કરવાની રહેશે. જો કંપની 1 મહિનાની અંદર આ રકમ જમા કરાવે તો 12% વ્યાજ સાથે ચૂકવવાનું થશે. 1 થી 3 મહિનામાં ચૂકવે છે બરાબર તો એને 24% વ્યાજ સાથે ચૂકવવું પડશે. 3 મહિનાથી પણ વધારે ડિલે કરે છે તો ફેક્ટરી બંધ થવાના ચાન્સીસ છે. તો જે કંપનીઓ બેટરીને એનું મેન્યુફેક્ચરિંગ કરે છે એના માટે આ બધું લાગુ થશે, અથવા તો એની સાથે સંકળાયેલા ડિવાઇસ ને બધું વાપરે છે તો એને પણ આ લાગુ થઈ શકે છે. હાલમાં જ ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ ચર્ચાનો વિષય બન્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ક્યારે લોન્ચ કર્યું હતું? બિગ કેટ એલાયન્સ છે ને એ 2023માં લોન્ચ કર્યું હતું, એપ્રિલ મહિનામાં મોદી સાહેબે જ લોન્ચ કર્યું હતું. તો આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સ ચર્ચાનો વિષય બની ગયું હતું અને મોદી સાહેબે આને એપ્રિલ 2023માં લોન્ચ કર્યું હતું. બાકી સૌથી પહેલી વખત આનો જે પ્રસ્તાવ રજૂ થયો હતો એ ક્યારે થયો હતો? ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2019માં જ આનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. શરૂ થતા 2023 આવી ગયું, બરાબર. અને એપ્રિલ 23માં એ સમયે પ્રોજેક્ટ ટાઈગરની 50મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી રહી હતી. તો એ જ સમય દરમિયાન ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સનું લોન્ચિંગ કર્યું. ભારત, નિકારાગુઆ, ઇસ્વાતિની અને સોમાલિયા આ બધા દેશોએ ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સને જોઈન કર્યું, બરાબર. એ વસ્તુ યાદ રાખશું. ઇસ્વાતિની છે ને એ પેલા કયા નામથી ઓળખાતું ખબર છે? કોઈને ખબર નહીં હોય, બરાબર. મેં ઘણા લાંબા સમયથી ભણાવું છું એટલે મને યાદ છે આનું નામ બદલ્યું ત્યારે. આ સ્વાઝીલેન્ડના નામથી ઓળખાય છે. કયા નામથી? સ્વાઝીલેન્ડ. આ પરીક્ષામાં જીપીએસસીમાં પૂછાયેલા પ્રશ્ન છે, બરાબર. કયો દેશનું નામ સ્વાઝીનીથી બદલીને ઇસ્વાતિની થયું, બરાબર. તો એવી રીતના ક્વેશ્ચન આવી શકે છે, બરાબર. તો ઇસ્વાતિની પહેલા સ્વાઝીલેન્ડના નામથી ઓળખાતું હતું, બરાબર. અને પાછળથી હવે એનું નામ એમણે બદલીને ઇસ્વાતિની કરી નાખ્યું છે. ક્લિયર થઈ ગયું? ચાલો બાકી વાત કરું તો ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ છે, બરાબર.
આ એની અંદર કયા કયા પ્રાણી આવે? સ્નો લેપર્ડ આવી જાય, ચિત્તો આવી જાય, વાઘ, સિંહ, દીપડો, પુમા, જેગુઆર, આ બધા પ્રાણીઓ છે, બરાબર, જે આની અંદર આવે છે. કુલ 96 જેટલા દેશોમાં બિગ કેટ્સ જોવા મળે છે, બરાબર. અને ભારત સરકારે 2023-24 થી લઈ અને 27-28 સુધી કુલ 150 કરોડ રૂપિયાનું આની અંદર અનુદાન કર્યું છે, બરાબર. હાલમાં જ કરવામાં આવેલ જાહેરાત પ્રમાણે વ્યક્તિગત નાણાકીય જરૂરિયાત માટે ઈપીએફઓ એકાઉન્ટમાંથી હવે કેટલા રૂપિયાનો ઉપાડ કરી શકાશે? તો ઈપીએફઓ એકાઉન્ટ છે, બરાબર, તો એમાંથી હવે મેક્સિમમ 1 લાખનો ઉપાડ કરી શકાશે. આન્સર આવશે ઓપ્શન એ. તો એમ્પ્લોયમેન્ટ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન, બરાબર, એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન, એના અંતર્ગત જો કોઈ વ્યક્તિ છે નાણાકીય જરૂરિયાતો ઊભી થાય એને, તો પીએફ જે એમનું જે રોકાણ ફંડ છે પ્રોવિડન્ટ ફંડ, બરાબર, તો એમાંથી 1 લાખ રૂપિયા મેક્સિમમ ઉપાડી શકશે. અગાઉ આ લિમિટ 50,000ની હતી, હવે વધારીને 1 લાખ કરી છે. અને અંતર્ગત વ્યાજદર કેટલો મળે? વ્યાજદર એની અંદર આપવામાં આવે છે 8.25% આપવામાં આવે છે, બરાબર. બાકી વાત કરું તો ઈપીએફઓ છે એમાં 6 મહિનાની નોકરીની મુદત પૂર્ણ ન થઈ હોય તો પણ હવે ઉપાડ કરી શકાશે. પહેલા 6 મહિનાની નોકરી કમ્પલસરી કરવી પડતી હતી, પછી ઈપીએફઓમાંથી ઉપાડ થતો હતો. હવે એ ક્રાઇટેરિયા દૂર થઈ ગયું છે. હવે 6 મહિનાની નોકરી પૂરી ન કરેલી હોય તો પણ તમે એમાંથી ઉપાડ કરી શકશો, બરાબર. હવે આ ક્યારે જરૂરી છે ઈપીએફઓનું એકાઉન્ટ કરાવવું? બરાબર, તો કોઈ કંપની છે જો એમાં 20 અથવા તો 20 થી વધારે કર્મચારી હોય તો એ પીએફમાં એને કોન્ટ્રીબ્યુશન કરવું જરૂરી છે. કઈ રીતે થશે? 12% કર્મચારી નાખશે, 12% કંપની નાખશે, બરાબર. તો બંનેનો ફાળો 12-12%નો રહેશે. ક્લિયર? આ વસ્તુ યાદ રાખશો. આંતરરાષ્ટ્રીય શેફ દિવસ ક્યારે ઉજવેલો છે? શેફ દિવસ છે આની ઉજવણી 20 ઓક્ટોબરે થઈ હતી. આન્સર આવશે 20 ઓક્ટોબર. તો 20 ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય શેફ દિવસ ઉજવાયેલો હતો, બરાબર. ગ્રોઈંગ ગ્રેટ શેફ્સ આ એની થીમ છે. 2004માં આંતરરાષ્ટ્રીય શેફ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. તો આ પોઈન્ટ યાદ રાખીશું. ઇન્ટરનેશનલ સ્ટન્ટરિંગ અવેરનેસ ડે આની ઉજવણી ક્યારે થઈ હતી? સ્ટટરિંગ અવેરનેસ ડે છે, બરાબર, આ 22મી ઓક્ટોબરે સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. તો આન્સર આવશે 22મી ઓક્ટોબર, બરાબર. દર વર્ષે 22 ઓક્ટોબરે ઉજવાય જ છે, બરાબર, ઇન્ટરનેશનલ સ્ટન્ટરિંગ અવેરનેસ ડે. ક્લિયર? તો હાલમાં જ 22 ઓક્ટોબર 2024ના રોજ ઇન્ટરનેશનલ સ્ટટરિંગ અવેરનેસ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી. 1998માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. 22મી ઓક્ટોબરે દર વર્ષે આપણે ઉજવીએ છીએ. 2024ની આની થીમ શું છે? 2024 માટેની થીમ છે ધ પાવર ઓફ લિસનિંગ. People who stutter have the unique opportunity to teach the world to listen. ક્લિયર? આ એની થીમ છે. હવે થીમમાં તમારે આખું એટલું કંઈ યાદ રાખવાની જરૂરિયાત નથી, ખાલી એટલું યાદ રાખો પાવર ઓફ લિસનિંગ, એટલામાં તમારી થીમ આવી જશે. ક્લિયર? તો પાછળના શબ્દો સેમ ટુ સેમ જ હશે. પાવર ઓફ લિસનિંગને યાદ રાખો, એટલું ઘણું થઈ ગયું તમારા માટે થીમ યાદ રાખવા માટે. અને આની થીમ યાદ રાખજો, ખાલી પાવર ઓફ લિસનિંગ. મને એવું લાગે છે ક્યારેક ક્યારેક આવા દિવસોની થીમ છે, પૂછાઈ શકે છે. ક્લિયર? તો સ્ટટરિંગ કોને કહેવાય ખબર ને? અટકાઈને બોલતા હોય એને કહેવાય સ્ટટરિંગ, બરાબર. તે વસ્તુ ધ્યાન રાખજો. ઓકે, તો એના માટે અવેરનેસ ફેલાવવા માટેનો જે દિવસ છે એ 22 ઓક્ટોબરે ઉજવાય છે. ચાલો એના પછી થોડાક એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ આજના વિડીયોમાં. હાલમાં ભારતે 31 MQ 9B ડ્રોન ખરીદવા માટે કયા દેશ સાથે $3.5 બિલિયન સોદા ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો અમેરિકા સાથે આ હસ્તાક્ષર કર્યા છે ભારતે 31 MQ 9B ડ્રોન ખરીદવા માટે. હોલસેલ બેન્કિંગ લાયસન્સ મેળવ્યા બાદ તાજેતરમાં કઈ બેંકે સિંગાપોરમાં તેની પ્રથમ શાખા ખોલી છે? તો એચડીએફસી બેંકે સિંગાપોરમાં પોતાની ફર્સ્ટ બ્રાન્ચ ખોલી છે હોલસેલ બેન્કિંગનું લાયસન્સ મળી ગયા પછી. હાલમાં જ કયા ભારતીય રાજ્ય છે એમણે 25 મોટા અને 2280 ગૌણ ખનિજ બ્લોક છે એની હરાજી કરી છે, જેમાં લીઝ ધારકોને લેટર્સ ઓફ ઇન્ટેન્ટ આપવામાં આવશે. તો ટૂંકમાં કહેવાનું એટલું છે કે ભારતનું કયું રાજ્ય છે જેણે 25 મોટા બ્લોકની હરાજી કરી છે? મોટા બ્લોકની હરાજી યાદ રાખશો તો પણ ચાલશે, સંખ્યા 25 છે. ગુજરાતે કરી છે, આન્સર આવશે ગુજરાત. હાલમાં બંને દેશોના ફિલ્મ નિર્માતાઓ વચ્ચે સહયોગ અને સુવિધા માટે કયા દેશે ભારત સાથે ઓડિયો વિઝ્યુઅલ સહ-નિર્માણ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ઓડિયો વિઝ્યુઅલ સહ-નિર્માણ કરાર ઉપર છે કોલંબિયાએ હસ્તાક્ષર કર્યા છે ભારત સાથે. એપ્રિલથી સપ્ટેમ્બર સુધીમાં કયો દેશ ભારતનો અગ્રણી આયાતનો સ્ત્રોત બન્યો છે? ભારતનો અગ્રણી આયાતનો સ્ત્રોત બની ગયો છે ફરી પાછો ચીન, બરાબર. તો ચીનમાંથી સૌથી વધુ આયાત થઈ છે એપ્રિલથી સપ્ટેમ્બર દરમિયાન. ગૃહ મંત્રાલયમાં વિશેષ સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો પ્રવીણ વશિષ્ઠ ગૃહ મંત્રાલયના વિશેષ સચિવ બન્યા છે.
ચર્ચામાં રહેલ આયુષ્માન ભારત જન આરોગ્ય યોજના શરૂ ક્યારે થઈ હતી? તો 6 વર્ષ પૂરા થઈ ગયા છે. 23 સપ્ટેમ્બર 2018 ના રોજ શરૂ થઈ હતી. સમુદ્ર તટ સફાઈ અભિયાનની શરૂઆત ભારતના કયા રાજ્યમાંથી થઈ હતી? મહારાષ્ટ્રના જુહુ બીચ ખાતેથી સમુદ્ર તટ સફાઈ અભિયાનની શરૂઆત થયેલી હતી. ભારતની અંદર કુલ 12 બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન બીચ આવેલા છે, એ પણ આપણે યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીના નવા અધ્યક્ષ કોણ બને છે? તો આના નવા અધ્યક્ષ બને છે સંગ વુક હામ. લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ એફએસસીઆઈ એમણે ખાદ્ય સુરક્ષા માટે કયા દેશ સાથે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ભૂટાન અને બ્રાઝિલ સાથે આ માટે હસ્તાક્ષર કરેલા છે. તો આ સાથે 22મી ઓક્ટોબરના વિડીયોને સમાપ્ત કરીશું. મળીશું 23મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.